કોઈ બગીચામાં ચોરી ના થાય કે પછી બગીચામાં કોઈ છોડ કોઈ તૂટી જાય તો એને સરખી રીતે વાવણી કરવાની, પછી પાણી પીવડાવવાનું. તું આ કયા ટાઈમે કર? કારણ કે સ્કૂલમાં તાર ભણવાનું હોય તો આ કયા ટાઈમે આ બધું તું મેનેજ કર? રિસેસમાં. પછી રિસેસમાં તાર રમવાનું બાકી નહીં રહી ગયું? 3 રિસેસો પડે છે, એક રિસેસમાં કરીએ જે મોટી રિસેસમાં આ કરે છે. રજાના દિવસે રવિવારે શું કરો? રવિવારે તો આ છેક ત્યાં કંપેથી બાર બે ગામની વચ્ચેથી આવે છે ને એટલે તમે નથી આવતા? મારું તો અહીંયા જ છે ઘર. તું આવી જાય, ઓટો મારી જાય. તારું નામ શું? તારું? મોહમ્મદ નુરાની. બરાબર. તને કયું ઝાડ ગમે આમાં સૌથી વધારે? આમાંથી સૌથી વધારે આંબળા. વિક્સ ક્યાં છે? વિક્સ વાળું કયું આવ્યું છે? હા, ક્યાં છે? તુલસી. હા, વિક્સ તુલસી બતાવ. એ વિક્સ તુલસી છે? એનાથી શું થાય વિક્સ તુલસીથી? વિક્સ તુલસી શરદી કફ મોના રોગો એ બધા અમારા હાથ. એ બધા માટે સારું. વેરી ગુડ. આ શું છે આ બધું? ફુદીનો. અને આ છે ને છોડ બહુ સરસ દેખાય છે આ પાંદડા. હા, દાડમ. અરે વાહ, વેરી ગુડ. દાડમ અંદર. અને બીજા કયા ફળના ઝાડ વાયેલા છે? ફળમાં પછી ખજૂરી પણ છે, પછી આમળા અને પેલું શાકભાજીની જવાબદારી કોની છે? પેલી બાજુ એ 8મા ધોરણમાં. 8મા ધોરણમાં છે. બરાબર. કિચન ગાર્ડન. વેરી ગુડ. આ પાઇપ છે ની છે? પાણીની ડ્રીપ મૂકેલી છે. બોર શાળામાં બોર કરેલો છે, એના અંદરથી એક આવડો પાઇપ લીધો છે, એમાંથી નાની પાઇપો લાઈનસર મૂકેલી છે, લાઈનસર છોડ્યો છે. બરાબર. વેરી ગુડ. તો ખેતી ઘરે શું કરે પપ્પા? દુકાન ચલાવે. તો ખેતર છે તમારે? તને શું દુકાન ગમે કે ખેતી કરવાનું ગમે? ખેતી કરવાનું. વેરી ગુડ. બહુ મસ્ત સાચવ્યું છે તમે.